ઉદાહરણ 3 t=0 સમયે 0.1 kgના એક પથ્થરને ઊંચા બિલ્ડિંગ પરથી મુક્ત રીતે પડતો મૂકવામાં આવે છે. બીજા 0.2 કિલોગ્રામના પથ્થરને તે જ સ્થાન પરથી 0.1 સેકન્ડ બાદ મુક્ત રીતે પડતો મૂકવામાં આવે છે. પહેલું, t=0.3 સેકન્ડ સમયે આ બંને પથ્થરનું દ્રવ્યમાન કેન્દ્ર મૂળ સ્થાનથી કેટલા અંતરે હશે? જ્યાં બેમાંથી એક પણ પથ્થર આ સમયે જમીન પર પડતો નથી. બીજું, આ સમયે બંને પથ્થરનું દ્રવ્યમાન કેન્દ્ર કેટલી ઝડપથી ગતિ કરતું હશે? ત્રીજું, આ સમયે બંને પથ્થર વડે બનતા તંત્રનું કુલ વેગમાન કેટલું હશે? ઉકેલ: પથ્થર 1નું દ્રવ્યમાન m1 0.1 કિલોગ્રામ, પથ્થર 2નું દ્રવ્યમાન m2 0.2 કિલોગ્રામ, પથ્થર 1ની પ્રારંભિક ઝડપ v01 0 મીટર સેકન્ડ ઇન્વર્સ, પથ્થર 2ની પ્રારંભિક ઝડપ v02 0 મીટર સેકન્ડ ઇન્વર્સ. પહેલું, અહીં બંને પથ્થરો એક જ દિશામાં ગતિ કરતા હોવાથી તેમના વેગ અને વેગમાન સદિશો અદિશ સ્વરૂપે લઈ શકાશે. t=0.3 સેકન્ડ સમયે પથ્થર 1 વડે કપાયેલ અંતર d1 v01t plus 1/2 g(t²) 0.1/2 into bracket 9.8 into 0.3 square. d1 0.441 meter. સમીકરણ 1. પથ્થર 2ને 0.1 સેકન્ડ પછી છોડવામાં આવે છે. આથી t=0.3 સેકન્ડ સમયે પથ્થર 2ને પડવા માટે લીધેલ સમય t'=0.3 સેકન્ડ minus 0.1 સેકન્ડ =0.2 સેકન્ડ. આમ t'=0.2 સેકન્ડ સમયમાં એટલે કે t=0.3 સેકન્ડ સમયે પથ્થર 2 વડે કપાયેલ અંતર d2 v02t' plus 1/2 g(t'² 0.1/2 into bracket 9.8 into bracket 0.2 square. d2 0.196 meter. સમીકરણ 2. આથી t=0.3 સેકન્ડ સમયે મૂળ સ્થાનથી બંને પથ્થર વડે બનતા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રનું અંતર dcm m1d1 plus m2d2 upon m1 plus m2 0.1 into 0.441 plus 0.2 into 0.196 upon 0.1 plus 0.2. માટે dcm 0.277 meter. સમીકરણ 3. બીજું, t=0.3 સેકન્ડ સમયે પથ્થર 1ની ઝડપ v1 v01 plus gt 0 plus 9.8 into 0.3. માટે v1 2.94 meter second inverse. સમીકરણ 4. t=0.3 સેકન્ડ સમયે પથ્થર 2નો પડવાનો સમય અંતરાલ t'=0.2 સેકન્ડ છે. આથી t'=0.2 સેકન્ડ સમય પછી પથ્થર 2ની ઝડપ v2 v02 plus gt' 0 plus 9.8 into 0.2. માટે v2 1.96 meter second inverse. સમીકરણ 5. અહીં t=0.3 સેકન્ડ સમયે બંને પથ્થર વડે બનતા તંત્રના દ્રવ્યમાન કેન્દ્રની ઝડપ vcm m1v1 plus m2v2 upon m1 plus m2. માટે vcm 0.1 into 2.94 plus 0.2 into 1.96 upon 0.1 plus 0.2. માટે vcm 2.29
મીટર સેકન્ડ ઇન્વર્સ સમીકરણ 6. ત્રીજું, t is equal to 0.3 સેકન્ડ સમયે બંને પથ્થરો વડે બનતા તંત્રનું કુલ વેગમાન. P is equal to P1 plus P2 is equal to M1 V1 plus M2 V2. માટે P is equal to 0.1 into 2.94 plus 0.2 into 1.96. માટે P is equal to 0.686 kilogram meter second inverse is equal to 0.69 kilogram meter second inverse. સમીકરણ 7.